કોઈ કે સરસ કહી દીધું કે જો આંખ કાન નાક આ બધાને બહાર રાખ્યા છે, જીભને ક્યાં આવી ગઈ? સમજ્યા તમે? આ બહાર આવે ને તો બહુ ફના ફાટિયા કાઢી રાખે, વિશ્વયુદ્ધ ઉભું કરી શકે. બધી તાકાત જીભ ઉદ્યાન પણ છે, જીભ ઉકરડો પણ છે. તમારે શું કરવું એની પાસેથી કયું કામ લેવું એ તમારે નક્કી કરવું. મૌન અગિયારસ તમારી જીભને તમે કંટ્રોલમાં લો, એક દિવસ માટે કે એક વર્ષ માટે. મૌન અગિયારસથી સ્ટાર્ટ કરવાનું છે. આપણે ઉલટું કરીએ છીએ, મૌન અગિયારસના દિવસે બેનો કમ્પ્લીટ મૌન, તમે બોલાવો તો હું આ કરશે પણ અક્ષર નહીં બોલે, પણ બીજા દિવસે એનું સાટું વાળી નાખશે. આ મૌન નથી, જે સમયે નથી બોલવા જેવું ત્યાં નહીં બોલો એ મૌન છે, ને જ્યાં સમયે બોલવા જેવું છે ત્યાં બોલો એ પણ મૌન છે. ઉપવાસના દિવસે હું કાંઈ ન ખાઉં, પણ પારણાના દિવસે દબાવું દુબાણમ દાબ્યાણમ. અત્તર પારણું અને પારણું આ બેમાં ઉપવાસ લીધો સેન્ડવિચ થઈ જતી હોય છે. વિવેક સૌથી મોટામાં મોટો જો કોઈ ગુણ હોય આપણા આત્માનો તો વિવેક છે. ક્યાં બોલાય, ક્યાં ના બોલાય, ક્યાં જવાય, ક્યાં ના જવાય, ક્યાં બેસાય, ક્યાં ના બેસાય, શું ખવાય, શું ના ખવાય, શું પીવાય, શું ન પીવાય, શું જોવાય, શું ન જોવાય, આટલો વિવેક આવી જાય ને તો હું તમને કહું તમારે હવે કોઈ ચીજ ભણવાની જરૂર નથી. ચક્રવર્તી પાસે નવ નિધાન છે, પણ શાસ્ત્ર એમ કહે છે કે આ નવ નિધાન કરતા પણ દસમો નિધાન ચડિયાતો છે. વિવેક દસમો નિધિ, વિવેક દસમું નિધાન છે. ક્રોધ કરવાની ના નથી, પણ એનો પણ કોઈ કંટ્રોલ હોય કે ના હોય બેલેન્સ કરો એટલું નક્કી. રસોડાનો ક્રોધ બેડરૂમમાં નહીં લઈ જવાનો, સવારનો ગુસ્સો સાંજ સુધી નહીં ખેંચવાનો નક્કી. આ ખતરનાક વાયરસ છે, તમે હજી લોભને કંટ્રોલ કરી લેશો, તમારા ક્રોધને તમે કંટ્રોલ નથી કરી શકતા. અલબત્ત ક્રોધ કરતા પણ ખતરનાક હોય તો માન છે, માન છે માટે ક્રોધ છે. માન હટી ગયું ક્રોધ હટી જશે. તું મને કહેવા વાળી કોણ? સ્ટેઇંગ ઓકે નામનું એક પુસ્તક છે, પરદેશમાં લખાયું છે. એને લખ્યું છે કે આ જગતના જેટલા પણ મોટા ઝઘડા મોટા યુદ્ધો થયા છે એની પાછળ એક જ વાક્ય કારણ હતું, એણે મને આમ કીધું. નાના છોકરાને પણ એની માં કહી જાય તો સહન નથી થતું, મમ્મીએ મને આમ કેમ કીધું. સાચી વાત છે. ક્યાંક સરસ લખ્યું હતું, ક્રોધ હંમેશા આઉટલેટ થવા માંગે છે. વરાળ છે ને, તમે પાણીને ગરમ કરવા ગેસ પર મૂકો અને ગરમ થઈ જાય પછી એના પર ઢાંકણું હોય ને તો વરાળ શું કરશે? આઉટલેટ, એને બહાર આવવું છે. અને એ બહાર તમે એને આવવા ન દો ને તો એ ઢાંકણાને ઉચકીને ફેંકી દેશે. આ તાકાત છે વરાળ. એમ વાત કોઈને તમે એમ કીધું તને જ કહું છું, કોઈને કહેતી નહીં. 100% બહાર આવે. તમારે મોબાઈલમાં કોઈને મેસેજ વોટ્સએપથી મોકલવાની જરૂર જ નહીં, તમારો મેસેજ પહોંચે પેલા આખા ગૌતમ સંઘમાં મેસેજ પહોંચી ગયો. કારણ કે એ પણ એને એમ જ કે મને જ ખબર છે, તને જ કહું છું, બાકી કોઈને કહેતી નહીં. વરાળ અને વાત